હેલો ફ્રેન્ડ્સ, મારું કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવશું બફ વડા। ઉપવાસમાં લઈ શકો તેવો નાસ્તો જેનો ટેસ્ટ બટેટા વડા જેવો જ આવે છે। તો ચાલો આજે આપણે બનાવશું ફરાળી બફ વડા। ફરાળી બફ વડા બનાવવા માટેની સામગ્રી: રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ, બટેટા, સિંગદાણા, મીઠું, મરી પાવડર, દાડમ, ખાંડ, કોથમરી, મરચાં, લીંબુ અને તેલ। સૌ પ્રથમ આપણે એક વાસણમાં બોઇલ કરેલ 7 થી 8 બટેટા લેશું। આવી રીતે તેનો માવો રેડી કરી લેશું। પછી તેની અંદર આપણે બારીક સમારેલા મરચાં નાખશું, ક્રશ કરેલ શેકેલા સિંગદાણા, 1 ચમચી મીઠું, અડધી ચમચી મરી પાવડર, થોડા દાડમના દાણા નાખશું, 1 ચમચી ખાંડ નાખશું, થોડી કોથમરી પણ નાખી દેશું અને 1 લીંબુ નીચોવી બધું સરખી રીતે મિક્સ કરી લેશું। બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેના નાના નાના ગોલા વાળી લેશું। આવી રીતે બધા ગોલા રેડી કરી લેશું। ત્યારબાદ એક બાઉલમાં 1 વાટકી સિંગોડાનો લોટ લેશું, તેના જેટલો જ રાજગરાનો લોટ લેશું। 1 ચમચી તેમાં મીઠું નાખશું અને થોડી કોથમરી પણ નાખી દેશું। હવે જરૂર મુજબ પાણી નાખી તેનું આપણે બેટર તૈયાર કરીશું। હવે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખી એક કડાઈમાં તેલ મૂકી તૈયાર કરેલ ગોલાને બેટરમાં ડીપ કરી તેલમાં નાખી દેશું। થોડીવાર આપણે તેને થવા દેશું। પછી ચારા વડે બરાબર ફેરવી લઈશું અને થોડા બ્રાઉન થાય એટલે એક પ્લેટમાં કાઢી લેશું। લો તૈયાર છે આપણા ફરાળી બફ વડા। તેને આપણે લીલી ચટણી સાથે સર્વ કરી દેશું। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો જેથી મારી નવી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।